જુનાગઢ જિલ્લાના રૂપાવડી ગામના જાગૃત ખેડૂત જિગ્નેશ હિરપુરા બેઠા ઉપવાસ આંદોલન પર, જ્યારે મજીવડી સરકારી મંડળી સામે ભ્રષ્ટાચારના આક્ષેપો પણ કર્યા છે, તેમજ કોપ કટિંગના નામે વીમો કપાવવાની લાલચ આપી ખેડૂતના રૂપિયા પડાવ્યા હોવાની કલેક્ટરની રજૂઆત કરાઈ છે. ગુજરાતનો ખેડૂત જ્યારે દિવસે ને દિવસે પાયમાલ બનતો જાય છે, ત્યારે લાખો રૂપિયાનો ખર્ચો કરીને પાકની માવજત કરી પોતાની જાતને ઘસીને મહેનત કરી ખેતરમાં પોતાના જીવન નિર્વાહ માટે વાવેતર કરે છે, ત્યારે કોઈને કોઈ રીતે ખેડૂત ભ્રષ્ટાચારનો ભોગ બનતો જાય છે. ત્યારે આજે જિલ્લાના રૂપાવટી ગામના જાગૃત નાગરિક અને ખેડૂત પુત્ર જિગ્નેશ હિરપુરાએ મજીવડી ગામની સરકારી મંડળી, જે આજુબાજુના 6 ગામોનો વહીવટ કરે છે, જેની ખાનગી એજન્સી દ્વારા 2017-18ની મગફળી ખરીદીમાં મસ મોટો ભ્રષ્ટાચાર થયો હોવાનું જિગ્નેશ હિરપુરા દ્વારા જણાવાયું હતું. બીજી બાજુ ક્રોપ કટિંગ નામે વીમો પાસ કરાવવાની લાલચ આપી લોકો પાસેથી નાણાં પડાવ્યા હોવાની વાત પણ સામે આવી હતી. વધુમાં મજીવડી સરકારી મંડળી પોતાની મનમાની ચલાવતી હોવાનું પણ સામે આવ્યું હતું, જેમાં સરકારી મંડળીના લેટર પેડ અને સિક્કાનો દુરુપયોગ કરી ખેડૂતોને લૂંટતા હોવાથી ટ્રાન્સપોર્ટેશનમાં લાખો રૂપિયાના ગોટાળા કર્યા છે. સરકારી મંડળીના પ્રમુખ મનસુખે ભ્રષ્ટાચારના આક્ષેપો લગાવતા જિગ્નેશ હિરપુરાએ કહ્યું છે કે મંડળીની જાણ બહાર કોઈ પણ આદેશ વગર લાખો રૂપિયાની મગફળીની ખરીદી કરી બારોબાર નીચા ભાવમાં વેચી મજીવડી સરકારી મંડળીને લાખો રૂપિયાનું નુકસાન કરાવ્યું હતું. ગુજકોટા નિયમોના જાણે કે મજીવડી સરકારી મંડળીએ લીરે લીરા ઉડાવ્યા હોય એવું જિગ્નેશ હિરપુરાએ જણાવ્યું હતું. ખેડૂત આગેવાન તરીકે કે બધાય ખેડૂતનો મુદ્દો લઈને આવ્યો છું કે સહકારીની અંદર જે 2017-18ની અંદર મગફળી ટેકાના ભાવે ખરીદ કરવામાં આવેલ હતી અને એને જે એજન્સી દ્વારા ખરીદવામાં આવેલ હતી, એ એજન્સીના બે વ્યક્તિએ મોટા પાયે ભ્રષ્ટાચાર કરેલું છે અને એના ભેગા સહકારીના પ્રમુખ પણ સામેલ છે. એટલે જો ખેડૂને ન્યાય મળે તો આ ભ્રષ્ટાચાર બંધ થઈ જાય અને ખેડૂત પાસેથી 1000-1000 રૂપિયા ખાંડીએ પૈસા ઉગ્રામવામાં આવ્યા હતા, નકર એમ કહેતા હતા કે તમારી માંડવી પાસ ન થાય એવી રીતના ખેડૂત પાસેથી પૈસા ઉગ્રાવવામાં આવ્યા હતા. અને બીજો મુદ્દો કે ગ્યાસ આયલ તાલુકા એકમ હતું, એટલે જે તાલુકા એકમ આખા તાલુકાનું ક્રોપ કટિંગ એક આયરે થાય, એટલે એની અંદર ક્રોપ કટિંગના જે ઉપરથી ટીમ આવી હતી, એટલે બધા ગામના આગેવાનોને ફોન કર્યો પ્રમુખે કે ભાઈ આપણે તાલુકા એકમ છે એટલે બધાને પૈસા એને દેવાના છે, તો આપણે વીમો આવશે નકર નહીં આવે. બધા ખેડૂત પાસેથી પૈસા ઉઘરાવી અને એ લોકોને દીધા છે, તો હજી સુધીમાં વીમો કેમ આવ્યો નથી? તો તાત્કાલિક વીમો દેવામાં આવે, નકર ખેડૂતને પાછા પૈસા દેવામાં આવે. અને જો આ બધું એની માથે FIR દાખલ કરવામાં આવે કલેક્ટર સાહેબ દ્વારા, તો મોટા પાયે કૌભાંડ બહાર આવે એમ છે. તો મારી અરજ એવી છે કે તાત્કાલિક એની માથે યોગ્ય પગલાં લઈ અને FIR ફાડવામાં આવે, બસ એક જ. અને ઉપવાસ જો મને ક્યાંય ન્યાય મળ્યો નહીં એટલે હું ઉપવાસ આંદોલન માથે બેઠો છું, અને હજી ન્યાય નહીં મળે તો ઘણા આંદોલન કરવાની પણ મારી તૈયારી છે, અને આ આંદોલન ચાલુ જ રહે. જ્યાં સુધી ખેડૂતને ન્યાય નહીં મળે ત્યાં સુધી હું જંપીશ નહીં. વનરાજ ચૌહાણ સાથે અશોક બારોટ, NS ગુજરાત ન્યૂઝ, જૂનાગઢ.